નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? શેર બજારના સંપૂર્ણ કોર્સમાં એપિસોડ 17માં આપણે પહોંચી ગયા છીએ. તો બહુ સરસની વાત છે. દિવાળી નજદીકમાં જ છે, એટલે મારા અને મારા ફેમિલી તરફથી તમને લોકોને ખૂબ ખૂબ દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હેપી દીપાવલી. બરોબર, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ સંપત્તિ બધું આવે એવી મારી ખૂબ ખૂબ ઈચ્છા અને એવી મારી ખૂબ ખૂબ પ્રાર્થના. શરૂઆત કરીએ આજના એપિસોડની. આજે બહુ સરસ આપણે વસ્તુ શીખવાના છે ઈટીએફ વિશે. ઈટીએફ. હવે આ વિડીયો બનાવું ને ત્યારે હું એવું અઝ્યુમ કરું છું કે આમાંથી ઘણા લોકોને ઈટીએફ શું છે એ ખબર જ નથી અને ઘણા લોકોને ખબર હશે. મારો જે એ છે કે એકદમ પ્રેક્ટિકલ અને સિમ્પલ નોલેજ હું તમને આપી દઉં. હવે જો મોટા ભાગના લોકોને મ્યુચ્યુઅલ ફંડ વિશે ખબર હોય, બરાબર, કે હું મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી મેં તો સ્ટાર્ટ કરી, બરાબર છે, મેં પૈસા ભરવાના ચાલુ કરી, આમ કર્યું તેમ કર્યું. પણ મોટા ભાગના લોકો ખાલી 1-2 હજાર કે 5,000 રૂપિયા નાખી અને પ્રાઉડ લેતા હોય છે. પણ તમે સમજો કે અહીંયા મેં કોઈ એક રેન્ડમ એક મ્યુચ્યુઅલ ફંડ ઓપન કર્યો છે જેનું નામ છે આઈસીઆઈસીઆઈ નો મ્યુચ્યુઅલ ફંડ છે, બ્લુ ચીપ છે અને ગ્રોથ મ્યુચ્યુઅલ ફંડ. ગ્રોથ એટલે કે ભાઈ એમાં તમારા પૈસા વધે, જનરલી સમજી જાવ, બરોબર છે. તો એ લોકો કરે શું? માની લો કે કોઈ એવું પ્રાઉડ લેતું હોય કે હું તો આમાં 1,000 રૂપિયા નાખું છું, આમ તેમ ફલાણું, બરોબર. તો અલ્ટિમેટલી આ આઈસીઆઈસીઆઈ વાળા કરે છે શું? તમે મની કંટ્રોલમાં છે ને જઈને કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડ સર્ચ કરો. અહીંયા જો એને શું કહી દીધું કે અમે તમારા પૈસા શેમાં રોકશું? આઈસીઆઈસીઆઈ બેંકમાં, રિલાયન્સમાં, એચડીએફસીમાં, ઇન્ફોસિસમાં, એલએનટીમાં, એક્સિસ બેંકમાં, ભારતી એરટેલમાં, એસબીઆઈ લાઈફ ઇન્સ્યોરન્સ, મારુતિ સુઝુકી અને એચસીએલ ટેકનોલોજીસ. સમજાઈ ગયું તમને? પછી હવે તમારા પૈસા એકચ્યુઅલી આ બધા શેરમાં જ લગવાના. મ્યુચ્યુઅલ ફંડ એટલે કઈ મેજિક તો છે નહીં. અલ્ટિમેટલી એ લોકો સ્ટોકમાં જ ઇન્વેસ્ટ કરે. અને માની લો કે તમે 1,000 રૂપિયા નાખો કે તમે 5,000 રૂપિયા નાખો, તમારા ટુકડા થઈને અમુક શેરમાં રોકાશે પૈસા, બરોબર, એ લોકોના સોફ્ટવેર થી બીજું કઈ એમાં હોય ને એ પ્રમાણે તમને રિટર્ન મળે. હવે આ બધા અમુક શેર એકદમ ડાઉન જાય તો તમને એવું રિટર્ન મળે, અમુક શેર અપ જાય તો તમને એવું રિટર્ન મળે. બાકી હવે પછી આમાં મ્યુચ્યુઅલ ફંડમાં કેવું છે ખબર છે કે ડેટ ફંડ આવી ગયા, પછી કે લિક્વિડ ફંડ આવી ગયા, પછી કે ડાયરેક્ટ ફંડ આવી ગયા. આ એ બધું ટેકનોલોજી જવા દો, આ બધું અઘરી અઘરી ટર્મ જવા દો. અલ્ટિમેટલી શું છે, હવે તમે આના જેવો એચડીએફસી નો ફંડ ઓપન કરો કે એસબીઆઈ ને, અલ્ટિમેટલી તો એ લોકો સ્ટોકમાં પૈસા રોકવાના. અમુક લોકો થોડું ગોલ્ડમાં પૈસા રોકશે, અમુક લોકો થોડું ગવર્મેન્ટના બોન્ડમાં પૈસા રોકશે રિસ્ક ઓછું કરવા. આવું બધું હોય, બીજું તો શું હોય. એટલે અલ્ટિમેટલી તમારા જ જે પૈસા છે, જો અલ્ટિમેટલી તમારા જ જે 5,000 રૂપિયા છે એ લોકો અલગ અલગ ટુકડા કરીને અલગ અલગ જગ્યાએ રોકે છે. લોકોને ડરાવવામાં શું આવે છે કે ભાઈ ડાયરેક્ટ રિલાયન્સમાં પૈસા રોકવામાં, ડાયરેક્ટ એચડીએફસીમાં પૈસા રોકવામાં. તો અહીંયા એ લોકો શું કરે છે, તમે જે પૈસા આપ્યા એ અહીંયા એ લોકો ઇન્વેસ્ટ જ કર્યા ને, તમે ડરી ગયા એટલે બીજા લોકો પૈસા લઈ ગયા. બીજી એટલે સી મારો પર્સનલી પ્રેફરન્સ, હું કોઈ દિવસ મ્યુચ્યુઅલ ફંડની ફેવરમાં નથી. આ એક મારો પ્રેફરન્સ છે, જો હું તમારા ઉપર થોપમાં નથી માંગતો. એટલા માટે આજે હું સમજાવું છું કે ઈટીએફ કેટલું સરસ સોલ્યુશન છે. અને ઈટીએફ ઉપર કોઈ દિવસ કોઈ લોકો એડવર્ટાઇઝમેન્ટ કરતા નથી, કરશે નહીં. અને કોમન માણસોને કોઈ દિવસ ઈટીએફ શું છે એ ખબર નથી હોતી. ઈટીએફ એટલે શું? જો મેં અહીંયા એક બ્રોકરનું ઝીરોધાનું મારું અકાઉન્ટ ઓપન કર્યું છે. અહીંયા છે ને મેં મારા વોચ લિસ્ટમાં અમુક વસ્તુ એડ કરી છે. નિફ્ટી બીઝ, ગોલ્ડ બીઝ, માફિંગ, આઈસીઆઈસીઆઈ ટેકનોલોજી, બરોબર. હું પેલા તો ઈટીએફ તમને સમજાવી દઉં. ઈટીએફ એટલે શું કે જ્યાં તમારે કોઈ એજન્ટની જરૂર ન પડે, ત્યાં તમારે કોઈ દિમાગ બહુ લગાવવાની જરૂર નથી, ત્યાં તમારે સૌથી તમારો ખર્ચો ઓછો આવે, બરોબર. અને ત્યાં તમે પોતે કંટ્રોલમાં હોય. એ વસ્તુને શું કહેવાય? ઈટીએફ. ઈટીએફ એટલે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ. એટલે એવા નાના નાના ફંડ કે તમે બ્રોકરના અકાઉન્ટમાંથી જઈને બાય સેલ કરી શકો. કોઈ એજન્ટ, કોઈ ટેકનિકલ ટર્મ્સ તમારે શીખવાની જરૂર નથી. હવે એનું એક સરસ એક્ઝામ્પલ આપો. તમને સ્ટોક માર્કેટથી ડર લાગે છે. શું લાગે છે? ડર. અથવા તો તમને એટલું નોલેજ નથી, એટલો ટાઈમ નથી, તો તમે શું કરશો? મ્યુચ્યુઅલ ફંડમાં જતા રહેશો. પણ જો આ જ બધાના લીધે હું તમને એક બહુ સરસ સોલ્યુશન ઈટીએફમાં આપું તો, કે જ્યાં તમારે કાંઈ સમજવાની જરૂર નથી, કંટ્રોલ તમારા હાથમાં રહેશે, તમને બધું સમજાશે તો, અને ખર્ચા સૌથી ઓછા આવશે મ્યુચ્યુઅલ ફંડ કરતા. તો હવે તમે એવું વિચારો કે તમને ઇન્ડિયાનું આઈટી સેક્ટર બહુ ગમે છે, કે યાર ઇન્ડિયાનું આઈટી સેક્ટર બહુ સરસ છે, આમાં પૈસા રોકવા જોઈએ. પણ તમને એમ થાય યાર ઇન્ફોસિસમાં રોકવું, ટીસીએસમાં રોકવું, એચસીએલમાં રોકવું, આ બધામાં બહુ ડર લાગે છે, ખબર નથી પડતી, પણ આઈટી સેક્ટરમાં પૈસા રોકવા છે. સરસ. તો એક એક્ઝામ્પલ લઉં છું સમજાવવા માટે. અહીંયા આઈસીઆઈસીઆઈ ટેક કરીને એક વસ્તુ મેં એડ કરેલી છે, બરોબર. હવે એ અત્યારે ચાલે છે 29 રૂપિયાના યુનિટથી.
અને એના ઉપર બાય ક્લિક કરું ને, બરોબર, એટલે જો એ બીએસસી માં લિસ્ટેડ છે ને એનએસસી માં છે, બરોબર છે. એટલે હવે અહીંયા તમને દેખાતું હશે જો આ રીતે, અને ત્યારે 29.27, એટલે આનો એક યુનિટ મને 29 રૂપિયામાં પડે. તો અહીંયા 100 યુનિટ, 10 યુનિટ, 100 યુનિટ, 1000 યુનિટ, 1,00,000 યુનિટ, મારે જ્યારે એમાં રોકવાય ત્યારે રોકવું. તો એ આઈસીઆઈસીઆઈ ટેક એટલે આઈસીઆઈસીઆઈ વાળા ETF કાઢ્યો એની અંદર જે 10 થી 12 આપણે ઇન્ડિયાની આઈટી સેક્ટરની કંપની હશે ને એમાં તમારા પૈસા ઓટોમેટિક રોકાઈ જશે એક ક્લિકમાં. જેમ તમે રિલાયન્સ બાય કરો, એસબીઆઈ બાય કરો, એસસીસી બાય સેલ કરો ને એમ, અને તમારે જેમ સેલ કરો એમ સેલ કરી નાખો. રોજ જ્યારે માર્કેટ ઓપન થાય 9:15 માર્કેટ ક્લોઝ થાય 3:30, આ દરમિયાન તમે બાય સેલ કરી શકો એમાં. અથવા આનો ફાયદો બીજો શું, કોઈક દિવસ ઘરમાં 250 રૂપિયા વધારે પડ્યા, કોઈક દિવસ 2500 રૂપિયા વધારે પડ્યા છે, કોઈક દિવસ 50,000 વધારે પડ્યા છે, તો જેમ ફાવે એમ પૈસા નાખો. એક યુનિટ આનો 29 રૂપિયામાં પડશે. અત્યારે તમને ઇમરજન્સી છે, કાઢી નાખો છે, તો બ્રોકર એકાઉન્ટમાં લોગિન કરીને એક ક્લિકે સેલ ઓર્ડર મારો તમે, એટલે પતી ગઈ વાત. બીજા દિવસે 24 કલાકમાં તમારા બેંક એકાઉન્ટમાં પૈસા. તમે જેમ બાય સેલ કરો છો એમ જ આને શેર સમજીને બાય સેલ કરવાની. આને કહેવાય ETF. એટલે જ એનું નામ છે ઈ ટી અને એફ, એટલે એક્સચેન્જ, એટલે સ્ટોક એક્સચેન્જ ઉપર ટ્રેડ થતા હોય એવા ફંડ. અચ્છા, હવે તમને એવું થાય, તમે થોડાક સ્માર્ટ થઈ જાવ, તમને એવું વિચારાય કે સર યુએસ છે, યુએસ એ હંમેશા ટેકનોલોજીમાં બહુ આગળ રહે છે, જેમ કે એપલ, જેમ કે માઇક્રોસોફ્ટ, જેમ કે એમેઝોન, જેમ કે ગૂગલ. તો સર આપણે ઇન્ડિયામાં આઈટી સેક્ટર તો ઠીક, પણ આપણે યુએસના આઈટી સેક્ટરમાં મારે પૈસા રોકવા હોય તો જો એનું સોલ્યુશન શું ખબર છે? અહીંયા એક મા ફેંગ કરીને વસ્તુ એડ કરી છે, એનો એક યુનિટ 37 રૂપિયાનો, તો એમાં રોકો. તમારા અહીંયા રોકેલા પૈસા એ યુએસ ની કંપનીમાં રોકાઈ જશે ટુકડા ટુકડા થઈને. યાની જે ટોપ 10-12 કંપનીઓ છે, અને માફિંગ વિશે રિસર્ચ કરશો તમે ગૂગલમાં એટલે સમજાઈ જશે કે એમેઝોન, ગૂગલ, નેટફ્લિક્સ આ બધી કંપનીઓ એમાં આવે. તો તમે યુએસમાં ગમે ઘરમાં બેઠા બેઠા, ઇન્ડિયાના ઘરમાં બેઠા બેઠા તમે 1,500 રૂપિયા, 5,000 રૂપિયા તમે માફેંગ, એટલે આ માફેંગ નું નામ એ માફેંગ એટલા માટે રાખ્યું છે કે આ જેમ કે માઇક્રોસોફ્ટ, એમેઝોન, ફેસબુક, નેટફ્લિક્સ, ગૂગલ આ બધી કંપનીઓનું શોર્ટ ફોર્મ કરી નાખ્યું. એટલે માફેંગ એટલે ડરી ના જતા, આ બધી ટેકનોલોજી કંપનીનો પેલો વર્ડ લઈ લીધો, ચાલો ભાઈ બીજું કઈ નથી કહ્યું, બરાબર. તો યાની આઈટી સેક્ટરમાંથી તમને એવું થાય કે આપણે સર ગોલ્ડમાં રોકવું હોય તો આ રહ્યું ગોલ્ડ બીસ, તો અત્યારે એક યુનિટ 42 નો પડે. એટલે એ લોકો ગોલ્ડ શું ચાલતું હોય ને 50,000 ની આજુબાજુ, તો એના 1,000 ટુકડા કરી નાખે. એવી રીતના તમને ઇન્વેસ્ટ કરાવડાવે, અને જેમ ગોલ્ડ ઉપર નીચે જાય ને એમ આ રીતે ઉપર નીચે જશે બધું. તો તમે ગોલ્ડમાં એ રીતે ઇન્વેસ્ટ કરો. સમજાઈ ગયું તમને? એટલે તમારે કોઈ એજન્ટની જરૂર નથી, કોઈ દિમાગ લગાવવાની જરૂર નથી, કોઈ ડરવાની જરૂર નથી. એક કીકે બાય, એક કીકે સેલ, કઈ વધારે માથાકૂટ નહીં, તમે તમારા કંટ્રોલમાં, કોઈ ફ્રોડ નહીં, કઈ. આને કહેવાય ETF. મ્યુચ્યુઅલ ફંડમાં ઘણીવાર તમે પૈસા નાખો, ઘણીવાર તમે પૈસા કાઢો, દર વખતે 1%, 2%, આ બધું અમુક આ બધા ચાર્જીસ લાગે છે, જે કોઈ બહુ બોલતા નથી. અહીંયા જો ETF વર્સિસ મ્યુચ્યુઅલ ફંડની મેં કમ્પેરિઝન લખી છે, બરોબર છે. તો અહીંયા છે ને બાય સેલ કરવા માટે ETF માં ડાયરેક્ટ તમે ઇન્ટ્રાડે બ્રોકરથી યુઝ કરી શકો, બરોબર છે. પછી તમારે રોજે રોજનું તમે હોલ્ડિંગ જોઈ શકો ગમે ત્યારે બ્રોકર અકાઉન્ટમાં, આમાં તમારે વાહ જોવી પડે. પછી આમાં ઘણી વાર એવું હોય મિનિમમ કેટલા પૈસા નાખો તમે, આમાં કઈ નહીં, મિનિમમ 1 યુનિટ બી લઈ શકો, બરોબર છે. પછી આમાં એક્સપેન્સ રેશિયો હોય 1%, 2%, આમાં બહુ મિનિમલ હોય છે, 0.1%, 0.2, તમને બ્રોકર જેટલું લાગતું હોય ને બ્રોકરેજ ખબર નહીં પડે તમને, બરોબર છે. અને આમાં બહુ સરસ મજાનું લિક્વિડિટી હોય છે, બહુ સરસ હોય છે. આ વસ્તુ કરવા જેવી છે, મેં પોતે કરેલી છે, મારું ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ છે. જેમ કે હું તમને બતાવું, આમાં છે ને જેમ કે જો ગોલ્ડ બીસમાં મારા 725 યુનિટ છે, અને હું દર મહિને વધારતો હોઉં છું. માફીમાં 2,000 યુનિટ અત્યારે નાખી દીધા, બરોબર છે. એટલે જે યુનિટ હોય ને અહીંયા તમને દેખાશે, એટલે તમે અહીંયા સર્ચ કરી શકો. હવે તમને એવું ક્યુરિયોસિટી થતી હોય કે સર આ તો બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે, તો NSE માં તમે ગૂગલમાં સર્ચ કરો ને કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ ઇન ઇન્ડિયા, તો જો આટલા બધા ટ્રેડિંગ ફંડ NSE ની વેબસાઇટમાં છે. ખાલી બેંક સેક્ટરમાં પૈસા રોકવા છે, ખાલી PSU બેંકમાં રોકવા છે તમારે પૈસા, ખાલી ફાઇનાન્શિયલમાં રોકવા છે, ખાલી FMCG સેક્ટરમાં રોકવા છે, ખાલી સેન્સેક્સમાં રોકવા છે, બસ તમારા ટુકડા થઈને એની મેરેમાં ઇન્વેસ્ટ થઈ જશે, બરોબર. અને તમે અહીંયા આટલું સર્ચ કરો કે ETFs ઇન ઇન્ડિયા,
બરોબર. એક વિકીપીડિયાની બી એક બહુ સરસ લિંક હતી, એમાં બી બધું આવી જાય છે એકચ્યુઅલી. હા, લિસ્ટ ઓફ એક્સચેન્જ ટ્રેડેડ ફંડ, બરોબર. જો આમાં બધું આપેલું છે, બધા ફંડને સ્ટડી કરી શકો તમે. એમાં કઈ જોવાની વાત નથી. નિફ્ટી બીઝ જેમ કે જો એક બહુ સરસ વસ્તુ છે, નિફ્ટી બીઝ અહીંયા છે. હવે એનું એક યુનિટ કેટલાનું છે નિફ્ટી બીઝનું? 191 રૂપિયાનું. એટલે નિફ્ટી બીઝ કરે શું કે જો તમને એટલું તો ખબર હશે, મેં તમને શીખવાડ્યું કે નિફ્ટી છે ને, નિફ્ટી એક 50 કંપનીઓનો સમૂહ છે. માની લો કે તમે હવે આમાં પૈસા નાખવાનું શરૂ કર્યા, તમે કોઈક વાર 5,000 નાખ્યા, કોઈક વાર 1,000 નાખ્યા, કારણ કે 190 રૂપિયાનું યુનિટ છે, બરોબર. કોઈક વાર 10,000 નાખ્યા, બરોબર છે. તો એ તમારા પૈસા ટુકડે થઈને 50 કંપનીમાં રોકાઈ જશે. વિચારો તો. એટલે એને કહેવામાં આવે છે નિફ્ટી, અને પછી નામ આપી દીધું બીઝ. બીઝ એટલે નાના નાના યુનિટ, મધમાખી, બરોબર. તમારે જે સમજવું એ સમજો, હું તમને એકદમ સિમ્પલ લેંગ્વેજમાં સમજાવું છું. તો આવી રીતના તમે સેન્સેક્સમાં બી તમે ઇન્વેસ્ટ કરી શકો. સેન્સેક્સ એ નહીં છે બધી પ્રોડક્ટ. આમાં વિકીપીડિયા વાળું પેજ મેં કીધું, અથવા તો એનએસસી માં જઈને ETF સર્ચ કરો એટલે બધું આવશે કે તમારે કઈ રીતે કરવું છે. બધી રીતે કરી શકો. એટલે આ ઓપ્શન છે ને, લગભગ હું 10 જણાને પૂછું તો 10 માંથી ઘણી વાર તો 0 ને ખબર હોય છે, કાં તો 1 ને ખબર હોય છે, ખબર જ નથી હોતી એ લોકોને કે શું છે શું નહીં. એટલે આ બહુ સરસ ઓપ્શન છે, આમાં કરાય. મારું પોતાનું આમાં ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ છે, આ બહુ સરસ છે. પોતાના હાથમાં કંટ્રોલ લે, એક્સપેન્સ ઓછા થાય. એટલે દુનિયા સમજવા જેવી છે ETF ની. તમે સમજો એટલી ઓછી છે. અને આમાં કેવું છે, માની લો કે તમે 10-15 દિવસ સ્ટડી કરી લીધું તો પૂરું, તમને ખબર પડી ગઈ શું છે. મ્યુચ્યુઅલ ફંડની દુનિયા એટલી કોમ્પ્લેક્સ છે, તમે હજારો વિડીયો જો ને હજારો પ્લાનિંગ કરો, તમને કઈ ન સમજાય, બરોબર. અને અલ્ટિમેટલી એ લોકો કહી દે 3 વર્ષથી રિટર્ન ન મળ્યું હોય ને, આ તો મ્યુચ્યુઅલ ફંડ છે, લોંગ ટર્મ કરવું પડશે. હા, આમાં આ કઈ મેજિકની છડી નથી, પણ આ એક બહુ સરસ ઓપ્શન છે એક સામાન્ય લોકો માટે, બરોબર છે. એટલે આજના એપિસોડમાં મારે તમને એટલું સમજાવવું હતું. ETF સુધી આપણે વધારે તમને મારે કન્ફ્યુઝ નથી કરવા, ખાલી મારે તમારો ઇન્ટરેસ્ટ જગાડવો હતો. હજી 18 એપિસોડથી હજી બહુ સરસ સરસ ઇન્ટરેસ્ટિંગ વાતો કરવાની છે સ્ટોક માર્કેટમાંથી, કઈ રીતે પૈસા બને, હજી બધી ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ રીતો, ટેકનિક્સ, ઘણું બધું. મારી સાથે જોડાયેલા રહેજો. અને વન્સ અગેન દીપાવલીની શુભકામના. તમારા બધાના ઘરમાં સરસ સુખ, સંપત્તિ અને શાંતિ બી આવે એવી મારી પોતાની ઈચ્છા, મારી પોતાની પ્રાર્થના. ચાલો મળીએ આપણે નેક્સ્ટ એપિસોડમાં. દોસ્તો, જો તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો આ વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો. બીજું કે જો તમારે એક સિરિયસ ટ્રેડર અથવા તો ઇન્વેસ્ટર બનવું હોય તો આપણી પૈસા તો બનેગાની વેબસાઇટ વિઝિટ કરી લેજો, અથવા તો આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે એ બી તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી લેજો. અને તમને તરત જ 5 લાખ રૂપિયાના કોર્સિસ ફ્રી મળી જશે. અને હા, આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.